नमस्कार विद्यार्थी मित्रों, आज थी आपने चैप्टर 11 द्रव्यना उष्मीय गुणधर्मों की शुरुआत करिए छे। द्रव्यना उष्मीय गुणधर्मो एटले शुं? तो के द्रव्यनी अंदर केटली उष्मा ऊर्जा रहेली छे एने आधारित भौतिक राशिओने व्याख्यायित करीशुं। जेम के गति ने समझवा माटे अलग अलग भौतिक राशिओ व्याख्यायित करी छे, एवी रीते हवे उष्मा ऊर्जा ने समझवा माटे उष्माने समझवा माटे अलग अलग भौतिक राशिओ व्याख्यायित करीशुं। तो शुरू करिए। सौथी पहला उष्मा अने तापमान माटे आपणो आनुभविक ख्याल लखो। तो उष्मा अने तापमान माटे अनुभव परथी आपणो ख्याल एवो छे कि गरम पदार्थनुं तापमान वधु होय छे अने ठंडा पदार्थनुं तापमान छे ई नीचुं अथवा ओछुं होय छे। बरफ करता उकड़तू पानी छे ई वधारे गरम होय छे। सीधी साधी बात छे। एटले के तापमान ए पदार्थना गरमपणानुं माप छे अने उष्मा छे ए पदार्थना जत्था पर आधारित छे। हवे आ शब्द छे ई समझवाना छे। तापमान ए गरमपणानुं माप छे। जेम तापमान वधारे छे तेम पदार्थ गरम छे अने जेम तापमान ओछुं छे पदार्थ ठंडो छे, नॉर्मल वस्तु छे। पण उष्मा छे ने ए पदार्थना जत्था पर आधारित छे। हाँ, दाखला तरीके एक ग्लासनी अंदर पाणी भरेलू हशे एमां उष्मा ओछी हशे, पण एक डोलनी अंदर पाणी भरेलू हशे तो एमां उष्मा ऊर्जा वधारे हशे। એટલે એવી ઉષ્મા છે એ પદાર્થના જથ્થા પર આધાર રાખે છે। જો બહુ સરસ ઉદાહરણ આપેલું છે કે ઓરડાના તાપમાને રહેલ પાણીથી ભરેલ ડોલ, કેવા તાપમાને રહેલ છે? ઓરડાના તાપમાને, ઓરડાના તાપમાને રહેલ પાણીથી ભરેલી ડોલ અને ઉકળતા પાણીથી ભરેલો પ્યાલો એટલે ગ્લાસ, પ્યાલામાં રહેલા પાણી કરતાં, પ્યાલામાં રહેલા પાણી કરતાં ડોલમાં રહેલા પાણીમાં ઉષ્મા વધુ હોય છે। એટલે ઉષ્મા ઉર્જા છે ને પદાર્થની સ્થિતિ પર આધાર રાખે છે, પદાર્થના જથ્થા પર આધાર રાખે છે। તાપમાન વધારે કે ઓછું હોઈ શકે, પણ ઉષ્મા ઉર્જા છે એના માટે જેમ પદાર્થનો જથ્થો વધારે હશે તેમ ઉષ્મા ઉર્જા વધારે હશે। तापमान अने उष्मानी व्याख्याओ आपी द्रव्यना उष्मीय गुणधर्मोनो अभ्यास समझाओ। तो तापमान ए द्रव्यना गरमपणा के ठंडापणानुं सापेक्ष माप अथवा सूचन छे। पदार्थ केटलो गरम छे के केटलो ठंडो छे एनुं सापेक्ष माप, जो निरपेक्ष परिस्थिति नथी, सापेक्ष माप छे। आपणे बधी ज चर्चा 0 डिग्री सेल्सियसने अनुलक्षीने करीए छीए एटले सापेक्ष माप छे तेम कही शकाय। गरम पदार्थ भरेलू वासण ऊंचू तापमान धरावे छे अने बरफ भरेलू वासण अथवा बरफनो टुकड़ो छे ए नीचू तापमान दर्शावे छे। ऊंचू तापमान धरावतो पदार्थ गरम अने नीचू तापमान धरावतो पदार्थ छे ठंडो छे तेम कहेवाय। ओके, उनाळामां गरम दिवसे बरफना पाणीथी भरेल प्यालाने टेबल पर मूकीए तो समय जता गरम थाय छे, प्यालो शुं थाय छे? गरम थाय छे। आ ज रीते टेबल पर गरम चा भरेलो कप मूकीए छीए तो ते शुं थाय छे? ठंडो थाय छे। आम थवानुं कारण शुं छे? तो के बरफना ठंडा पाणीनुं अथवा गरम चानुं तापमान तेनी आसपासना माध्यमने परिसर कहेवामां आवे छे। याद राखजो, आसपासना माध्यमने परिसर कहेवामां आवे छे। परिसर साथे तापमान छे ई जुदुं होय छे तो शुं थाय छे? तो के उष्मानी आपले थाय छे। उष्मानी आपले कई दिशामां थाय छे? वधु तापमानवाळा विभागथी ओछा तापमानवाळा विभाग तरफ। ठीक छे। उष्मा ए ऊर्जानुं एवुं स्वरूप छे के जेनुं वहन बे तंत्रो वच्चे अथवा कोई तंत्र अने परिसर वच्चे तापमानना तफावतने कारणे थाय छे। अच्छा, हवे अहींया एक कॉन्सेप्ट क्लियर करी दईए। उष्मा अने उष्मा ऊर्जा वच्चे पण तफावत छे। कोई पदार्थनी अंदर रहेली जे ऊर्जा छे एने उष्मा ऊर्जा कहेवाय, उष्मा न कहेवाय। પણ ઉષ્મા ઉર્જા જ્યારે ગતિમાં હોય, તાપમાનના તફાવતને કારણે ઉષ્મા ઉર્જા છે એ વધુ તાપમાનવાળા વિભાગથી ઓછા તાપમાનવાળા વિભાગ તરફ જતી હોય ત્યારે એને ઉષ્મા કહેવામાં આવે છે। હા, આ કોન્સેપ્ટ યાદ રાખજો। ઉષ્મા ઉર્જા સ્થિર સ્થિતિમાં છે,
જ્યારે ઉષ્મા એ ગતિમાન સ્થિતિ છે, ઉષ્મા ઉર્જા જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતી હોય ત્યારે એને ઉષ્મા કહેવામાં આવે છે. તો તાપમાનના તફાવતને કારણે બે તંત્ર વચ્ચે અથવા તંત્ર અને પરિસર વચ્ચે શું થાય છે, ઉષ્મા ઉર્જાનું વહન થાય છે, જેને ઉષ્મા કહે છે. એકમ શું છે? જૂલ. તાપમાનનું એકમ શું છે? કેલ્વિન. ઉષ્મા ઉર્જાનો એકમ જૂલ, તાપમાનનો એકમ કેલ્વિન, અથવા તાપમાનનો બીજો એકમ છે ડિગ્રી સેલ્સિયસ, તાપમાનનો ત્રીજો એકમ છે ડિગ્રી ફેરનહીટ. હા, તો ઉર્જા, ઉષ્મા ઉર્જા તો ઉર્જા છે એટલે એને જૂલમાં કે કેલેરીમાં દર્શાવવામાં આવે છે, જ્યારે તાપમાન છે એને કેલ્વિન, ડિગ્રી સેલ્સિયસ, ડિગ્રી ફેરનહીટમાં દર્શાવવામાં આવે છે. ઓકે, પદાર્થને ગરમ કરતા તેમાં કયા કયા ફેરફારો થાય છે? તો ગરમ કરીએ તો શું થાય, તાપમાનમાં વધારો થઈ શકે છે, અવસ્થા બદલાઈ શકે છે. હા, બરફ છે, ગરમ કરશો પાણી બનશે, પાણીને ગરમ કરશો વરાળ બનશે, ઘનમાંથી પ્રવાહી બન્યું, પ્રવાહીમાંથી વાયુ બન્યું, એટલે અવસ્થા બદલાઈ શકે છે. અને એનું શું થઈ શકે છે? વિસ્તરણ. આ સમજવાનું છે, આ વિસ્તરણ છે ને એ વસ્તુ શેના પર આધારિત છે? તો કે ઇન્ટરનલ એનર્જી પર આધાર રાખે છે, આંતરિક ઉર્જા પર આધાર રાખે છે. ઘન પદાર્થ છે એમાં અણુઓ અણુઓ વચ્ચેનું અંતર કેવું હશે? ઓછું, એટલે ઘન પદાર્થ છે. પ્રવાહી પદાર્થ બનશે ત્યારે અણુ અણુ વચ્ચેના અંતરમાં શું થશે? વધારો, એટલે એ પ્રવાહી બને છે. અને જ્યારે એ વધારો ઘણો બધો થઈ જશે ત્યારે અણુ વચ્ચેના અંતરો વધી જશે ત્યારે એ શું બને છે? વાયુ પદાર્થ બને છે. એટલે અહીંયા એક બીજો પણ કોન્સેપ્ટ છે, એ છે આંતરિક ઉર્જાનો, એને EI વડે દર્શાવવામાં આવે છે. યાદ રાખો, ઘન પદાર્થમાં જેટલી આંતરિક ઉર્જા હોય એના કરતાં પ્રવાહી પદાર્થમાં આંતરિક ઉર્જા વધારે હશે, અને એના કરતાં પણ વધારે આંતરિક ઉર્જા છે એ વાયુ પદાર્થમાં હોય છે. જ્યારે પદાર્થની અવસ્થા બદલાય છે, અવસ્થા બદલાય ક્યારે બદલાય? તો કે જ્યારે વિસ્તરણ પામે, અણુઓ છૂટા પડે, અણુઓ વિસ્તરણ પામે તો જ એની અવસ્થા બદલાય, તો જ એની શું થશે? અવસ્થા બદલાશે. એટલે આ યાદ રાખવાનું કે તાપમાન વધતા અણુઓની આંતરિક ઉર્જા વધે છે, જેને કારણે અણુઓ વધારે ને વધારે છૂટા પડે છે. અને અણુઓ જેમ જેમ છૂટા પડશે તેમ પદાર્થનું, પદાર્થના અણુઓનું શું થશે? વિસ્તરણ થશે. અને વિસ્તરણ થશે તો એની અવસ્થા બદલાશે, ઘનમાંથી પ્રવાહીમાં અને પ્રવાહીમાંથી વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામે છે. અચ્છા, અહીંયા જ એક વસ્તુ લઈ લઈએ કે આખી પરિસ્થિતિ દરમિયાન આપણે એક સૂત્ર લઈ ગયા, ઘનતા બરાબર દળના છેદમાં કદ. જો દળ અચળ જળવાઈ રહેતું હોય તો એમ બરાબર લખી શકાય રો વી. આને ધ્યાનમાં લઈએ તો જ્યારે અણુઓ છૂટા છૂટા પડે ત્યારે ઘનતામાં શું થાય? ઘટાડો. અને કદમાં શું થાય? વધારો. બરફ કરતાં પાણીનું અને પાણી કરતાં વાયુનું એટલે વરાળનું કદ વધારે હોય છે, પણ અણુઓ છૂટા છૂટા હોય એટલે ઘનતામાં શું થાય છે? ઘટાડો. એટલે અહીંયા આ કોન્સેપ્ટ છે એ ધ્યાનમાં રાખવાનો છે કે જેમ તાપમાન વધે છે તેમ શું થાય છે? તો કે ઘનતા ઘટે છે અને કદ વધે છે. ફરીથી, જેમ તાપમાન વધે છે તેમ ઘનતા ઘટે છે અને કદમાં વધારો થાય છે. આગળ વધીએ. તાપમાનનું માપન કરતા સાધનમાં તાપમાન અને પ્રવાહીના કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે? થર્મોમીટરનું અંકન કેવી રીતે છે? તો સૌથી પહેલા થર્મોમીટર કોને કહે છે એના વિશે વાત કરીએ. તો તાપમાનનું માપન કરતું સાધન છે એને થર્મોમીટર કહે છે. જે સાધન વડે આપેલા ઉષ્મીય સંતુલન સાથે સંકળાયેલી નિશ્ચિત અનન્ય વાસ્તવિક સંખ્યા માપી શકાય તેવા સાધનને થર્મોમીટર કહે છે. જે સાધન વડે, શાબ્દિક રજૂઆત છે, આ બધી યાદ રાખવી પડશે. જે સાધન વડે આપેલા ઉષ્મીય સંતુલન સાથે સંકળાયેલી નિશ્ચિત અનન્ય વાસ્તવિક સંખ્યા માપી શકાય તેવા સાધનને થર્મોમીટર કહે છે. જે સાધન વડે આપેલા ઉષ્મીય સંતુલન સાથે, ઉષ્મીય સંતુલન એટલે એક ફિક્સ ઉષ્મા ઉર્જા છે પદાર્થની અંદર, જો ઉષ્મા ઉર્જા સતત બદલાતી હશે તો તમે એનું તાપમાન છે એ માપી શકશો નહીં. ઉષ્મા ઉર્જા સ્થાયી સ્થિતિમાં છે, તાપમાન ફિક્સ છે, તાપમાન અચળ છે, તો જ તમે એનું તાપમાન છે થર્મોમીટરની મદદથી માપી શકશો. અને એ ચોક્કસ ઉષ્મા ઉર્જા જે પદાર્થની અંદર રહેલી છે એને અનુલક્ષીને એક વાસ્તવિક સંખ્યા આપણે જોડી દીધી છે.
કે આ સંખ્યામાં આટલું તાપમાન કહેવાય. હા, હવે એ સંખ્યા વાસ્તવિક સંખ્યાઓ છે, એના માટે તમને કાંઈક ને કાંઈક રેફરન્સ તરીકે લેવું પડે. રેફરન્સ તરીકે આપણે શું લીધેલું છે, સંદર્ભ તરીકે શું લીધું છે, તો કે બે નિશ્ચિત સંદર્ભ બિંદુઓ લીધેલા છે. કયા કયા નિશ્ચિત સંદર્ભ બિંદુઓ લીધા છે, તો કે શુદ્ધ પાણીનું ઠારણ બિંદુ અને શુદ્ધ પાણીનું ઉત્કલન બિંદુ. ઠારણ બિંદુ એટલે જ્યાંથી બરફમાં પાણીમાંથી બરફ બને, એટલે 0 ડિગ્રી સેલ્સિયસ. અને શુદ્ધ પાણીનું ઉત્કલન બિંદુ એટલે જ્યાં પાણીમાંથી વરાળ બને, એટલે 100 ડિગ્રી સેલ્સિયસ. તો 0 ડિગ્રી સેલ્સિયસ અને 100 ડિગ્રી સેલ્સિયસ એ આપણા વ્યવહારિક સંદર્ભ બિંદુઓ છે, એની સાપેક્ષે આપણે તાપમાન છે એનું માપન કરીએ છીએ. ઓકે, ઠીક છે. 0 ડિગ્રી સેલ્સિયસ અને 100 ડિગ્રી સેલ્સિયસને ફેરનહીટમાં કેમ લખાશે, તો કે 32 ડિગ્રી ફેરનહીટ અને 212 ડિગ્રી ફેરનહીટ. યાદ રાખજો ઓબ્જેક્ટિવ માટે. 0 ડિગ્રી સેલ્સિયસ એટલે કેટલા, તો કે 32 ડિગ્રી ફેરનહીટ. 100 ડિગ્રી સેલ્સિયસ એટલે કેટલા, 212 ડિગ્રી ફેરનહીટ. તો આ બંને નિશ્ચિત સંદર્ભ બિંદુઓ વચ્ચે ફેરનહીટ માપક્રમ કેટલા છે, 180 જેટલો ડેલ્ટા ટી. 212 - 32 કરશો તો 180 આવશે, અને 100 - 0 કરશો તો કેટલો થશે, 100. એટલે જો સેલ્સિયસ માપક્રમનો ગાળો 100 જેટલો હોય, તો ફેરનહીટ માપક્રમનો ગાળો 180 જેટલો હોય છે. ફરીથી, સેલ્સિયસ માપક્રમમાં ગાળો 100 જેટલો હોય, તો ફેરનહીટ માપક્રમમાં તે જ ગાળો છે એ 180 જેટલો હોય છે. હા, તો તાપમાન, તાપમાન એટલે શું, તો કે જે સાધન વડે આપેલા ઉષ્મીય સંતુલન સાથે સંકળાયેલી નિશ્ચિત અનન્ય વાસ્તવિક સંખ્યા માપી શકાય તેવા સાધનને થર્મોમીટર કહે છે. સેલ્સિયસ અને ફેરનહીટ માપક્રમનો બે માપક્રમ છે, સેલ્સિયસ માપક્રમ અને ફેરનહીટ માપક્રમનો. આલેખ દોરી તેમના વચ્ચેનો સંબંધ લખો. કેવી રીતે કરશું, તો એના માટે પહેલાં આકૃતિ ચેક કરો. આપણી હમણાં જ વાત થઈ હતી કે સેલ્સિયસ માપક્રમમાં જે ગાળો 100 જેટલો છે, ફેરનહીટ માપક્રમમાં એ જ ગાળો છે કેટલો છે, 180 જેટલો. હા, અહીંયા 0 ડિગ્રી સેલ્સિયસ છે, તો અહીંયા 100 ડિગ્રી સેલ્સિયસ છે. અહીંયા 32 ડિગ્રી ફેરનહીટ છે, તો અહીંયા 212 ડિગ્રી ફેરનહીટ છે. અને આલેખ જે છે એ આ રીતે દોરેલો છે. હા, એ આલેખમાં બે બિંદુઓ દર્શાવેલા છે, 32 ડિગ્રી ફેરનહીટ એટલે 0 ડિગ્રી સેલ્સિયસ, અને 100 ડિગ્રી સેલ્સિયસ એટલે 212 ડિગ્રી ફેરનહીટ. હા, તો એ રીતે આલેખ છે દોરેલો છે. ડાબી બાજુ ફેરનહીટમાં ટેમ્પરેચર છે, તાપમાન છે. જમણી બાજુ સેલ્સિયસમાં તાપમાન દર્શાવે છે. સંબંધ દર્શાવતું સમીકરણ શું છે, તો કે આલેખનો ઢાળ શોધીએ ને, ડેલ્ટા વાય બાય ડેલ્ટા એક્સ, વાય વિભાગના છેદમાં એક્સ વિભાગ, એવી રીતે આ સમીકરણ લખેલું છે. તમે ચેક કરજો તમારી રીતે. TF - 32 ના છેદમાં 180 બરાબર TC ના છેદમાં 100. ફરીથી, TF - 32 ના છેદમાં 180 બરાબર TC ના છેદમાં 100. વધુ સારી રીતે આપણે એને ઓબ્જેક્ટિવ માટે આ રીતે યાદ રાખીએ છીએ. TF અને TC, ડિગ્રી સેલ્સિયસ અને ડિગ્રી ફેરનહીટ તાપમાન વચ્ચેનો સંબંધ. TF = 9/5 TC + 32. TF = 9/5 TC + 32. 9/5 TC + 32. 9/5 TC + 32. આ ડિગ્રી ફેરનહીટ અને સેલ્સિયસ વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ છે. તો સૂત્ર છે એ સરસ રીતે યાદ રાખવાનું છે. અચ્છા, કેટલી વાત કરી ગયા, એકવાર ફટાફટ રિવિઝન. ઉષ્મા, હા, ઉષ્મા છે એ ઉષ્મા ઉર્જા ઉપરથી આપણે વાત કરી કે તાપમાનના તફાવતને કારણે ઉષ્મા ઉર્જા ગતિમાં હોય ત્યારે ઉષ્મા કહેવાય એને. અને તાપમાન એ ગરમ કે ઠંડાપણાનું માપ છે. ઓકે, પછી આપણે એ પણ વાત કરી ગયા હતા કે કોઈ ગરમ ગ્લાસ ભરેલો હોય ઉકળતા પાણીનો, તો એનામાં જે ઉષ્મા ઉર્જા હોય એના કરતાં ડોલ ભરેલી હોય અને ઓછા તાપમાનવાળી હોય તો પણ એમાં ઉષ્મા ઉર્જાનું મૂલ્ય છે કેવું આવશે, વધારે. તો એ ધ્યાનમાં રાખી પદાર્થને ગરમ કરીએ તો શું શું ફેરફારો થાય, આ મહત્વનું. તો તાપમાન વધે તો અણુઓ છૂટાછૂટા થાય, તો વિસ્તરણ થાય, તો અવસ્થા બદલાઈ શકે છે. આંતરિક ઉર્જા વધે, અણુઓ એકબીજાથી દૂર જાય, તો ઘનતામાં ઘટાડો થાય અને કદમાં વધારો થાય. અને તાપમાન શું છે, તાપમાનને અનુલક્ષીને થર્મોમીટર શું છે, તો કે થર્મોમીટર છે એ ચોક્કસ તાપમાન માપે છે. એ ચોક્કસ તાપમાન માટે પદાર્થ છે ઉષ્મીય સંતુલનમાં હોવો જોઈએ.
જે સાધન વડે આપેલ ઉષ્મીય સંતુલન સાથે સંકળાયેલી નિશ્ચિત અનન્ય વાસ્તવિક સંખ્યા માપી શકાય તેવા સાધનને થર્મોમીટર કહે છે. પછી એના માપન માટે બે રેફરન્સ ટેમ્પરેચર જોઈએ, સંદર્ભ તાપમાન 0°C અને 100°C, જ્યાંથી પાણીમાંથી બરફ બને એ 0°C, જેમાં પાણીમાંથી વરાળ બને એ 100°C. ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ એમ પણ તમે કહી શકો છો. પછી ફેરનહીટ અને ડિગ્રી સેલ્સિયસ વચ્ચેનો સંબંધ TF = 9/5 TC + 32, TF = 9/5 TC + 32, એ રીતે આપણે બરોબર રીતે યાદ રાખીશું. ઓકે, ચાલો જે મહત્વના કોન્સેપ્ટ છે એ એકવાર નોટની અંદર સરસ રીતે લખી લો. બધું લખવાની જરૂર નથી, પણ જે જે લાઇન છે એ કોન્સેપ્ટમાં આવતી હોય એ સરસ રીતે લખતા જાઓ. ક્લાસ નોટ ખાસ બનાવજો તમારી અને પછી એમાંથી તૈયાર કરજો. જે 2 માર્કના પ્રશ્નોનું લિસ્ટ તમને મોકલાવ્યું છે તો એ 2 માર્કના પ્રશ્નોના લિસ્ટ અનુસાર જે જે થિયરી છે એ 2 માર્કમાં પૂછાતી હોય એ થિયરી આખી લખજો. બાકીનો જે ભાગ ચાલે છે એમાંથી એક બે વાક્યો જે પ્રમાણે કોન્સેપ્ટની ચર્ચા કરવામાં આવી હોય, જ્યાં અંડરલાઇન થયું હોય, જ્યાં બોક્સ બન્યું હોય, તો એટલી વસ્તુ લખવાની. બધું લખાણ કરવાની ક્લાસ નોટમાં જરૂર નથી. તમે કોન્સન્ટ્રેટ છે એ 2 માર્કની થિયરી પર કરજો અને બાકીના જે પ્રશ્નો છે એમાંથી થોડું થોડું લખજો. ઓકે, ચાલો, થેન્ક યુ વેરી મચ.